નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય BA પ્રકરણ 2 ચાલુ છે, જેનું ટાઇટલ છે સંચાલનના સિદ્ધાંતો પ્રકરણ 2। આપણો પ્રશ્ન જે અત્યારે ચાલી રહ્યો છે એનું નામ છે સંચાલનની વિચારધારાઓ, જેમાં આજે આપણે અંતિમ વિચારધારા એટલે કે છેલ્લી વિચારધારા। સંચાલનની વિચારધારાઓ મુખ્યત્વે ત્રણ છે, પ્રશિષ્ટ વિચારધારા, નવ પ્રશિષ્ટ વિચારધારા અને આધુનિક વિચારધારા। તો વિદ્યાર્થી મિત્રો, આજે અંતિમ વિચારધારા એટલે કે આધુનિક વિચારધારા જે પરીક્ષાની અંદર ત્રણ ગુણમાં પૂછાય છે એનો પરિચય આજે આપણે મેળવીશું। સમયની બાબતમાં જોઈએ તો પ્રશિષ્ટ વિચારધારાનો સમયગાળો ઈ 18મી સદીની શરૂઆત થી લઈ 19મી સદીના અંત સુધી હતો, એટલે કે 19મી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ તે કઈ વિચારધારા? પ્રશિષ્ટ વિચારધારા। ત્યારબાદ બીજી વિચારધારા જે અમલમાં આવી એનું નામ છે નવ પ્રશિષ્ટ વિચારધારા, જેનો સમયગાળો હતો 20મી સદીની શરૂઆતથી લઈ અત્યાર સુધીનો, એટલે કે 21મી સદી। અને આ અંતિમ વિચારધારા આધુનિક, આધુનિક એટલે હાલની અત્યારની, આ આધુનિક વિચારધારાનો સમયગાળો અત્યારે ચાલુ જ છે, એટલે કે અહીંયા તમને વર્ષ લખેલું છે 1960 પછી। 1960 પછી એટલે હમણાંનો સમયગાળો, હમણાંનો એટલે લગભગ વધીને 70 થી 80 વર્ષ પહેલાથી હજી આ ચાલે જ છે આ વિચારધારા, એટલે આ વિચારધારા અત્યારે અમલમાં છે। તો એનો પહેલો પોઈન્ટ જોઈએ તો ઈસવીસન 1960 પછી ઉદ્યોગો અને ધંધાકીય એકમ એટલે કે કંપની કારખાનાના સ્વરૂપમાં પરિવર્તન આવ્યું, ઘણું બધું પરિવર્તન આવ્યું, નવા નવા યંત્રો આવ્યા, નવી નવી ટેકનોલોજી આવી, આ પરિવર્તન આવ્યું, પરિણામે સંચાલનના એક વિશિષ્ટ અભિગમની જરૂરિયાત ઊભી થઈ। બીજો પોઈન્ટ, સંચાલન માત્ર એક ધંધાકીય એકમનું ક્ષેત્ર ન રહ્યું, એટલે કે એની અંદર કામ કરનાર ફક્ત મજૂરો હોય, માલિકો હોય એવું એક ક્ષેત્ર ન રહ્યું, પણ સંચાલકોનો એક વિશિષ્ટ વ્યવસાયિક વર્ગ એટલે કે એક શીખેલા, એક અભ્યાસ કરેલા, તાલીમ પામેલા એવા એક નવા વ્યક્તિઓ, વિશિષ્ટ વ્યવસાયિક વર્ગ આ સમય દરમિયાન ઊભો થયો, એટલે કે આ સમયમાં એક નવા નવા લોકો, જે લોકો શીખીને આવેલા હોય, જે લોકોએ ટ્રેનિંગ લીધેલી હોય એવા વ્યક્તિનો આની અંદર સમાવેશ થયો। નેક્સ્ટ, સંચાલનની સાથે સાથે કેટલાક વિષયો એની અંદર ઉમેરાતા ગયા, તો કયા કયા વિષયો એની અંદર ઉમેરા? તો પહેલું ઉમેરાણું મનોવિજ્ઞાન એટલે કે મનનું વિજ્ઞાન એ અંદર ઉમેરાયું, બીજું સમાજશાસ્ત્ર, સમાજમાં કઈ રીતે રહેવું, આપણો પૂર્વનો સમાજ કેવો હતો એની માહિતી, આંકડા શાસ્ત્ર જે ગાણિતિક માહિતી જે તમે ધોરણ 12 માં શીખો છો તે આંકડા શાસ્ત્ર, પછી ગણિત શાસ્ત્ર અને પછી ઉમેરાણું કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી। તો આટલા વિષયો કઈ વિચારધારામાં આવ્યા વિદ્યાર્થી મિત્રો? અહીંયા એક ગુણનો પ્રશ્ન પરીક્ષામાં પૂછી શકાય કે આધુનિક વિચારધારામાં કયા કયા વિષયો ઉમેરાય, અથવા આધુનિક વિચારધારાને કયા વિષયો સાથે સંબંધ છે? તો કયા કયા વિષયો? તો યાદ રાખજો, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આટલા વિષયો એની અંદર ઉમેરાય। હવે આ વિચારધારામાં કોણે કોણે પોતાનું યોગદાન આપ્યું? તો સૌથી પહેલા આ વિચારધારામાં કુંતજ અને ઓડોનલ, જેની વ્યાખ્યા આપણે અગાઉ જોઈ ગયા, તે કુંતજ અને ઓડોનલ અને જ્યોર્જ આર ટેરી, એમણે પોતાનું પ્રદાન આપ્યું, એમણે પોતાનું યોગદાન આપ્યું, અને કોણે કોણે પોતાનો આની અંદર ફાળો આપ્યો? તો આ ઉપરાંત બીજા એવા પીટર ડ્રકર, પછી સંચાલન શાસ્ત્રીય વિલિયમ ઓચી અને સી કે પ્રહલાદ જેવા સંચાલન શાસ્ત્રીઓએ પણ આની અંદર પોતાનું યોગદાન આપ્યું।
તો વિદ્યાર્થી મિત્રો 3 માર્કની અંદર જો ટૂંકનો પૂછાય તો આટલા પોઈન્ટ લખવાના રહેશે. પોઈન્ટ એક વાર રિપીટ કરું છું, 1960 પછી શું થયું? ધંધાકીય એકમના સ્વરૂપમાં પરિવર્તન આવ્યું, પરિણામે નવા સંચાલનના વિશિષ્ટ અભિગમની જરૂરિયાત ઊભી થઈ. સંચાલન માત્ર એક ધંધાકીય એકમનું ક્ષેત્ર ન રહ્યું અને સંચાલકોનો એક વિશિષ્ટ વ્યવસાયિક વર્ગ આ સમય દરમિયાન ઊભો થયો. સંચાલનની સાથે સાથે કેટલાક વિષયો ઉમેરાયા. કયા કયા વિષયો? મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી. આ વિચારધારામાં કોણે કોણે પોતાનો પ્રદાન આપ્યો? ઉત્તરને વડનલ અને જોર્જા ટેન. આ વિચારધારામાં કોણે કોણે પોતાનો ફાળો આપ્યો? પીટર ફ્રકર, વિલિયમ ઓચી અને સીકે પ્રહલાદ જેવા સંચાલન શાસ્ત્રીઓએ પોતાનો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક પ્રશ્ન જેનું નામ છે સંચાલનની વિચારધારાઓ. ત્રણ વિચારધારા, પ્રશિષ્ટ વિચારધારા, નવ પ્રશિષ્ટ વિચારધારા અને આધુનિક વિચારધારાનો પરિચય આપણે મેળવી ગયા. એ ત્રણે ત્રણ ટૂંકનો 3 માર્કની અંદર ખાસ તૈયાર કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ વધીશું અને એક નવા પ્રશ્ન સાથે આપણે મળીશું. તો તમે એની અંદરથી ટૂંકા પ્રશ્ન, MCQ અને આ બધી જ વિચારધારાઓ તમારે તમારી ફેરબુકની અંદર પણ લખવાની રહેશે. તો આ ત્રણે ત્રણ વિચારધારા પોતાની ફેરબુકની અંદર પણ તમે ઉતારશો. થેન્ક યુ.